તો નહીં લ્યા વચ્ચે વચ્ચે બાઈક આવા દો અરે કોઈ નહીં હાલ અડી ગયો તો બાઈક વાગત ના તો તને નહીં દેખાતું હું તો સીધે સીધા રસ્તા હેડે જાઉં ના પણ હોય દેખાતું નહીં મારું બાઈક વળે લે પણ તમને નહીં દેખાતું મારું બાઈક સીધે સીધું હેડી જાય તો વચ્ચે ના જવા દે બાઈક હોય તો તું હોય તો હમણાં ક્યાં ગમનો તું હું આ બાજુલા ગામનો હું હા બાજુલા પણ કોલરથી તમે ચલો હો ઊંચાવાથી વાત કરે કરી હા ઊંચાવાથી વાત કરે કરી બે હાથ મતા ડાળ હું એમ કહેવા માંગુ ઓળખી તું કોણ હું ઓળખી વખત તમારો હોય તમારા ગામમાં હોય તો હાથ મતા ડાળ હું એમ કહેવા માંગુ હાથ મતા ડાળ તને ખબર નહીં પડતી કે જોયા વગર ડાયરેક્ટ બાઈક ગાલ દોય મોય તમારો હક મારો હક મત કાઢો એટલે બોલાવે તું તો લે ભાઈ મારો હક નહીં તો કનો વગર હક તમારો તમે વચ્ચે વચ્ચે આવીને બાઈક ગાડી દીધું સીધું અંદર તો તને નહીં દેખાતું કે વગર સીધે સીધે અડે તો હોય બાઈક આવે દેખાતું નહીં તમને દેખાવજો મને નહીં વરણ બોરણ મારતું નહીં હેડિયો આવી વરણ બોરણ મારતું નહીં ઉપરથી લપા કરી વધારે હાથ મતા ડાળો તમે પા મારા ભાઈને ઓળખતા નહીં મારા ભાઈ કોણ છો અમુક બોલી ભાઈ સાહેબ વધારે ના સારું હોય તારું હમણાં મોડું બાજેલું પડ્યું છે હમણાં તમે ભાજેલા પડ્યા છો તમે મારા ભાઈને ઓળખતા નથી તારું ભાઈ કયો સાઈન તો એવો તો એટલે મારો ભાઈ આટલા એરિયાનો ગુંડો છે તો મને ગુંડો એટલે મહી નાખશે હમણાં તમને જિંદા હળગાવશે મારે હળગવું જ છે હા તો આટલો ભાઈ હું મારા ભાઈને હાલત બોલાવીને લઈને આવું લેતા જા ઓછી અલતામાં તલતા આ ગોમમાં ખાલી આ નિયરું જા ઓછી હલતા ના થાય તમે અસલી ગુંડો ને તમે ઓછી હલતા ના અને હમણાં ચાલે તમે લેતા રહ્યો હમણાં તમે આ ગોમના દાદા ને તો ઓછી હલતા ના હું મારા ભાઈને હાલત બોલાવીને લઈને આવું ઓય નહીં બોલો મો આ તડકો પડો કાળું નહીં પડી જવાનું મારે તો તાઈ ચો રે ખાલી એમ કહેજે તું આ ગામ આપણું જ છે વિકન ખાલી કે છે કે ડોનલાઈ કઈ જવું આપણે બતાવી દે માર ભાઈ દોડા ના મારે તો મને કે છે તાણી હા લેતા જાય બે ભાઈ આવશો લપા કરે કે લેતા ને કમ બાઈક ને ફાઈક અમે લેવાય નહીં રોય આવ ઓરે કે તાણી ઓરે આ બેગો કલ્યા બોમ્બાઈ નાચો ઓનો હમણાં કાપી નાખ્યો હમણાં લપાકા કરવા આવી ગયું તે જોક ના જો ઓહો લુખી ગરમી કાંચી મજા આવે હો આ મોટા મોટા દોન મારા વચ્ચે આવી તા લુખી ગરમી કરીને તો આટલું બધું નોમ બનાવ્યું છે આવી તા જીને જીને લુખી જ ગરમી કરવી આપણે જેવું છું હંત જવું આવે એટલે તો શું આપણે કોઈ રહેવું હે લઈને આવશે એ શું આપણા જેવું થાય છે કે લુખી ગરમી કરવા વાળું આપણે એ વધુ નહીં હવે તો નેટ ઊંઘ આવી છે અને આ ડોશી તો કંટ્રોલ કરીને મરવા હેડી છે કંટ્રોલ કરીને ધોઈ પીજે મારું લાલાજી ઉભારો કંટ્રોલની દુકાન ખુલ્લી હતી પેલી આપણે કંટ્રોલની દુકાન તો વા ખુલ્લી તો હતી પણ એ તો શું કહેતો ખબર હા કે બંધ કરીને હું તો જવું કે હવે ઘેર મોડું થાય છે તમે એ જતા હવે કે 5 મિનિટ ખુલ્લી રાખું જે આવે ને આવું પછી કે ઘેર જવું કહેતો હતો જે અડક મિલવા અડક કે મારે તો ડોશી લોહી પી જાય મેલવા મારે તો કોમ હ ચડો તમે જતા હો મારે કોમ હ યાર કંટ્રોલ લેવું પડે મારા અંગૂઠો નહીં આવે યાર હડો ને પેલા મોબાઈલમાં ઓટીપી આવશે પેલા છોકરાને ફોન કરજો પછી તો તમે જો કે યાર મારે કોમ હ ઘેર એટલે કહું રોજ આવું તો તમારા ઘર કોક દાડો કીધું અહીં આવ્યા નહીં હાર બોલો રાજુ જો છે બની ઘર બાઇક લઈ જતા હોય તો તારી ડેડી જવા ખબર પડતી નહીં હોય બાઇક લાવતા જોર આવે હલો એ તને ફાયદો નતો 4 તારીખનો તને ખબર નહીં પડતી આ 4 વાગે મારા પૈસા જોઈએ ને કે 4 ને 1 તું ગોમમાં હોય નહીં વળાકજે ખાલી એટલે હાલ આવું બંદૂક લઈને સારું 4 ને 1 હું હાલ આવું પૈસા જોઈએ મારા વગી દબાવો ને વગી દબાવો દાદા અલ્યા આ કેમ એટલા પાછા માર ભાઈ ક્યાં નહીં તો નામ હેલું મને ભગમ બતાવી વાહ આ દુકાને જો આપણે તું આ તમારા ભાઈના 4-5 થાપો મેલી આ બાજુલા ગોમમાં રસ્તા રોડે હેડી આવતો તો આપણે વચ્ચે ગોજીગાલી માંગે ભારતો નહીં તે મુકુલે તમે નહીં પાડતા તો મને 4-5 થાપો ઠોકી અરે એમ તો ક્યાં બહાદુર પાછો આપણા ગામમાં મારું નામ તો લેવું તું આપણા ગામમાં નહીં આ બાજુલા ગામમાં પણ કયો હતો એમ કે છે ખાલી તો મારું નામ લીધું તું તા નામ લીધું મારો ભાઈ મોટો ગુંડો છે તમને જીવતા હળગાવશે તે કે મુએ ગુંડો ઉતારી કેતો અલ્યા એને ખબર નહીં કે આ બાવન ગોમ જતી
આ ભમચેલ દાદા નામ પડે કે બાવા ગોમ થતી તમે ચકલું જોવા ના પડે કીધું તું કે મારા ભાઈના હાથમાં આવે તો તને જિંદા હળગાવશે જિંદા તે કે હું તાર ભાઈથી નહીં બીવાતો અને મને તાપો મેલી મને ભમચેલ દાદા તો હું હાલ એને એકલો જ મારતો હવે તમે પડી પડશે બેસ ફટાફટ બાઈક લઈને પૂછ્યું બાઈક લઈ લેવું ગાડી બેસ ત્યાં ફેરાય તો ભાઈ નું નામ ગામમાં કોણ હોકશે કોણ એનું નામ લાવ્યો તું ભાઈ ને એ મોટી ભૂલ કરી નાખી મારા આગળ શું વાત કરી કે મારા ગામમાં એમ કે છે કે દાદા એટલે કે જારું છોકરું છે ને એ આપણે પકડીને બતાવવા આવશે કે શું કોઈ દાદાનું દાદા કાઢી નાખવું આજ પંચલ દાદા હા તમારું ગામમાં નામ પડતા બીજું નામ છે ને આવી ગયું અંદર એ તો કહું તારે અને તમારા ભાઈ પર 4-5 થાપો મેલી બરોબર ની 20 ની પડી તો પડી પણ એના પહેરાય નાખો આજે જીવ તો હળકાપો ભૂલે એના ઈથી ના થવા દો પંચલ દાદા જો તમે એના નહીં માને ને તો તમારું નામ ડૂબી જા અલે ડૂબવા ના દો અલે મારા ભાઈને સાપો ચોળી ને એના જીપુ સે બોમ્બ મરી જાવ જલ્દી જાઓ તો તમે મુએ બાવ ભયા ઓ પેલી બંદૂક કાઢી નાખ દાદા કોણ હલ્યા હું કોણ હતો મારા દાદાનું કોમ છે કોણ તારો કહું હા હું કોણ દાદા નામ કોણ હોય મારા કોમા દાદા ગટુકા કર્યા રહ્યા ગટુ કાકો વાહ તે મગર હોય રહ્યા હું કોમ આપણ તમાર અલે એમનો મને કરવાનું ના હું તે વાર ના બતાવું હું તો તને ના બતાવે એ તો તમને ખબર નહીં ખસ્તા નાખ મને મહી નાખી અલા એ રાખો તો દાદા હવે ને એડ્રેસ કઈ દીધું લેવડો ગાડી જાવ દો પર મને તો એક બે દંડા મારવાના તમે હાલ તો મેં કઈ જતો પકડો ને પકડી ના બાવા હવે તો મને ઓળખાય ના દેખાતું નહીં ક્યાં નહીં હવે ભૂખતા આવજો આમ તો આવી ગયું પેલા ઘેર જઈને ભૂખતા આવજો મમ્મુ આ ઘેર જઈને પૂછતા હું કઈનું ઘર ચોકણ હા ભૂખતા હું આટલા ઉભો છો દરવાજો બહાર બંધ કર આ બધું મમ્મા પેલા કાકો આવી કાકાને પૂછજો કાકાને પૂછ મમ્મા દાદા કોણ દાદા હું છું આ કઈથી મારી દાદા છે હા તું દાદા है गोमनो दादा मुंह फाइनल तू दादा है फाइनल दादा तो मुझ छू मेरा बाप भी बदमाश था मैं भी बदमाश हूँ वो तो तुम्हार दादा है तू हाँ दादा आजू वाले दादा है ખબર નહીં કુના ભાઈને હાથ અડાડે ખબર નહીં તું કુના હાથ અડાડે તને ખબર નહીં હોય હું કોણ તને ખબર હું કોણ તને ખબર તને ખબર વંશી દાદા અરે બહુ વંશી દાદા હું નામ કરતા ભાવ કોમ નથી વંશી ખબર નહીં લે હા મારું નામ નહીં ઓળખતો તું વંશી દાદા તમને કદી જોયા નતા તમારું ખાલી નામ જ આપડી તું મારી ભૂલ થઈ ગઈ મત ખાલી દાદા મને તું દાદાનો ભૂત ચડી ગઈ બસ મારે તો આ નહીં બોલ ના જા આ હીરા સીધ નહીં આપઈ અરે આ કે ગોમનો દાદા હું
પણ આયરા નહીં ફોનમાં આયરા મને ભેગા જ નહીં થયા ને. તો તાંચીઓ હતો બીજા હતા એ તો ના કર તું તો તું ના કર બીજો તમારા ગોમનો દાદા કયો હું એકલો હતો પણ હું કોઈને ઓળખતો નહીં બીજો તો કોઈ નહીં એમાં ગમો તમે આ બાપા ખોટા માણસને માર્યો તમે હજુ હાથ આ નહીં આયરા જે મને મારે રહ્યા. તો મારા જીવાત લાગી અને એકાઉન્ટ કરે તને કયો અડીજો એરા મારા જીવાય પર થોડા માથી કાળા છે. આ પાછી આવતું બેસ સમય હા લે બોલો ને હા દુકાનમાં તો ઘરાક બરાક આવતા નહીં. તડકાનું તો અત્યારે તમને ખબર તો કેવું હોજી હોય ને હવારે હોય ગરાકી સવારે તો આવતા હશે ને ઘરાક. હવારમાં તો આવી શાકભાજી હવાર વેચવાનું હોજી વેચવાનું બપોરે મેળ દેવાનું બધું કે કેન્ડી પેલા બારકા ઠંડા લાવો તો કોઈક લેવાય આવે. લે પણ હજુ કોઈ બાકી ઋતુ થવા દો ચાલુ હા તાણી એ તો હાલ લાવી દેવાનો અમે વસ્તી અત્યારે તો તમે લાવો ને એ તરત લેવા આવો કોઈક બોર્ડ મારી દેવાનું પેલું ઠંડા પીવું કોઈક આવે બોર્ડ એ રહ્યું લાંબુ તો હન ઘણા જણા કહી દે ને હા તો કોઈ લાવીએ વિચાર લાવી દેવાનું એટલે શું અત્યારે ગરમીના બધા પીવા આવી વળી. એ વાત સાચી તમારી લાંબુ તો હન લાવો તો દૂધ છે હા દૂધ છે દૂધ તો છે તો લાવતી ના હાલો એક થેલી મારે ચા પીવો પછી મોડું થાય. ને પૈસા તો હાલો પૈસા લખી દો કાકા એટલે પછી એટલા ચઢાઈ લાવે તમારા તો એટલે પણ લખી દો કે હવે આટલા ઘડી ગયા હાલતી આવે વળી કોણ આવી ગયા પણ આગળ ના તમે હાલતા નહીં પૂછી તો કઈ દેવો ના ના હવારનું લાયો હા આ લખી દો હો. હા લખી દેજો વાંધો નહીં. ભાઈ એવું ના કહેતા કે તમે વધારે થઈ ગયા સારું સારું તમારા ગામમાં દાદા કયો દુકાન પર કોઈ ક્યાં નહીં જુદ્યું આ ગામમાં દાદા કયો દાદા આ ગામમાં તો કોઈ દાદા નહીં હા તું દેખાડો. દાદા તો નહીં પણ હા યાદ આવ્યું પેલા ગટુ ખાલી દાદા દાદા ફરી ગયો ને દાદા દાદા કરી ગયો હા પેલી શેકણી કરીને પાઘડી પહેરી રહ્યા દાદા નહીં થયો હવે ગામમાં સમ બીજો કોઈ દાદા બીજું હોય સિવાય કોઈ દાદા કોઈ મોટો દાદા ગોમો ના બીજું તો કોઈ નહીં પણ શું થયું અરે મારા ભાઈને મારી ગયો પોત થાપો મેલી મને આજ ઇના જે એ હાથ બોલી તો જે પાહો પણ મને તો નહીં ખબર કોઈ ગામમાં દાદા જ નહીં ખાલી ગટુ નું આમ તો આપણે તું એ બી શેકડી પાકડી રહી રહ્યો હા હા ગટુ થોડા મને ઓળખી તો હા મને ઓળખી ઓહન ઓળખી તું ના મુની ઓળખ ના મને નહીં ઓળખતો ઓહન નામ તો નહીં વાપર્યો ના અલે ઓહન નામ પડે ને તો બાબાને ફોન તસરી આમ ચકલું જોવા ના મળે તું નામ પંચર દાદા યાર સમજો દાદા ઓ તો હું તો ખાઈ તમારું નામ તો આપડે તું જોયા જોયા આજ તો આ રૂબરૂ જોઈ લો મારા ભાઈ ના આખું ગામ તમારું પજેનામાં મારા ભાઈના આગળ પણ આજે ચાબા પીવું કઈ ના ના એક હા સમજે દાદા તમે જોઈ ને અમારા ગામમાં ભૂલા પડ્યા અરે આ મારા ભાઈને ચો તમારા ગામનો લાભો મારી ગયો વસના હાથ અડાડી ગયો અમાર આખું ગામ તમારું જુઓ ખાલી યાર આ જીના જીવ તો હળગાવાનો છે એવું તો વળી કોણ હા તે એના જીવનો પ્યાર નહીં ઓળખો તો ને હજુ કહી દેજે પાછો તને કહી દઉં હા, મને જો ખબર તમે નહીં. ઈને કહું કે પોચો આહી મારા જેટલી હાઈટ અને યુવાને થોડી લાલ જેવી પાઘડી હોય પટ્ટી હે અને થોડા કાળા સ્વામી આ કેવું બાયક હતું બાઈક હતું એચે રિલેક્સ જેવું ઓળખો ગામનો કોઈ એવો દાદા ટાઈમ પડતો એવો ના એવું તો કોઈ નહીં સમજે દાદા નકર હું કહી દો તમારા ઘર ઘરે કોઈ ચાપા પીવ્યો તો દાદા ત્યાં દાદા આવો ફર્યો તે ભમચંદ દાદા ભાઈના હાથ લગાવ્યો આ દાદા ચિયો થઈ ગયો ગામમાં ફટોફટ દુકાન બંધ કરી અને જોવા જવું પડશે આ મારા પેલો દાદા સીધો ખબર ના પડે કે ભમચંદ દાદા પૈસા પીએ તો દૂધ ઉતરી તો નહીં ગયું ને તે મારો હશે કે નહીં ઉતર્યું આ મારો ચાય ફાડી નાખ્યો ને ખોડે ફાડી નાખી એની દુકાન જાય એની દુકાન હળગાય બાળું તું હાકા તો નેટ ટાઈમ પૂરું કરતા હોય અને મારા ઓછા જૂઠું બોલે આ જેની ફ્રીજ તો બીરીજ બધું હળગાય બાળું લુક્કી દાદાગીરી બતાવી જ પડશે એને
આ છોકરો બાજરો પડ્યો છે. જો આ થાય આ જો તો તું આ થાય લો ચોકન જાય આ લો આ થાય બોલ્યો આ લો દાદા અરે તો ઓવા અરે તો અરે તો દાદા અરે આટલો મારે તો તને ફોન નહીં થતી લે છોકરો લઈને આવ્યો તું મારા જોડે આ તું જીવતો જોઈ જ નહીં હોયથી ત્યાં જીવતો વાળી તું લઈને જાને કામ દાદા. છોકરા બધા કૂટી નાખ્યો તારે કોઈ ના તને કહું ને કોઈ ત્યાં જીવતો જ નહીં થવાની અરે ભાઈ આ તો દાદા, આર્યો. આ તો સમજો ને દાદા તમે અરે તમારા ભાઈ હા વાહ લે હું તો ઓળખે જ લે તમને પપ્પા લે પત્તે લઈને રહેવા દો દાદા વાટી નાખું લા ટકુલે ત્યારે નાખું સમજેલા દાદા હું તમારું આપ તમારા ભાઈના ઓળખો હતા તને ખબર નહીં અડે તો અડે અડે અહીંયા જુઓ. કના હાથ લગાવે તું એ ના પહેલથી નહીં મેં નાખો રીબાઈ મારીએ પચાસ ચક્કુ પચાસ તમે નથી કીધું હા ભલે આટલા એરિયાનો મારો ભાઈ ડોન છે એક મારું નામ નહીં આવડેલું પોચવાળી તમને આવન ગોમ બીવાય મારાથી તું નહીં આવડેલું તમને તો ઓળખું પણ મને તો તમારા ભાઈને નહીં ઓળખતો હું જોઈ લે તમને તો પોચવાળી એક જ થઈ ખાપા તું ચોટ લે પત્તા નતું તું પકડ કીધું તું ચોટ પેલા માર ભાઈ બોલો લઈ લે પકડ શું સતન નતું કીધું ચોટ દે ભૂલ થઈ ગઈ મારી કોઈ ગુંડો સા ગુંડો નતું કીધું ભૂલ થઈ ગઈ મારી ફોન નહીં હું કીધું તું તને કીધું તું પેલા રહેવા દે તારો વાક છે હા ના મહિના મહિના જો શું હવે મારા ભાઈ મારું નામ નહીં આવડ્યું તું અરે હવે જવા દો હા ચલ દાદા તું ચાલો લોન થઈ ગયો મારા ગામમાં લોન થઈ ગયો તું પેલા હાથ પકડી રાખજે તું ભયા હા ઉભો રે ભાઈ સોળ ખાઈ હું કહું તું ચિયો તમારા ગામનો દાદા હી હે મારું નામ નતું આવડ્યું ગામનો તું ચિયા ઇલાકાનો ગુંડો હી ગુંડો નહીં હું તો ખાલી એમને જોશમાં આવી ગયો તો તું તો મને એમ કહેતો હતો કે હું ગુંડો છું ને તાર ભાઈને બોલાવજો તાર ભાઈ ચિયો ગુંડો હતો છે. સુમાજી બતાવો હે સુમાજી બતાવો એ તારા હું હા કોઈ નહીં આ તો ખાલી બોલા બાજો બોલા બોલ્યા અરે સુમાજી હું જોવા તો કહું શું બહાદુર તે ઓન ભાઈને માર્યું આય રે. પેલા સાઈડમાં તમારે દેખ કશું લેવા દે નહીં ભયા બાજો કી દાદા કઢાવો ઓલા પટાઈ નાખો કોને હું કીધું તું કે મારો ભાઈ જીવતો હળગાવશે જીવતો ઓલા હલકાવો જ પડશે હવે એ તો મારું નામ નતું આપેલું તું. હા ભૂલ થઈ ગઈ મારી હા દેખ હા આ મને કે ખબર આ ભૂલ થઈ ગઈ ભયા કે તાર ભાઈ કયો ગુંડો હા કે તાર ભાઈ છે મોટો ગુંડો મું એમ કહેતો તો મને તો મજાક કરતો હતો હું તો. તું મને ઓળખતો નતો મારા ભાઈને આડ્યો લે ઓળખ્યા તા લે બુડો ભૂલી નાખ્યો છું મારું ભાઈનું ફોડું જેવું લોખંડના ફોડા જેવું ફોડું વાત સાચી. તમારું ફોડા રહેતા તો ફોડું ફૂટી જાય હા તું વળ્યા લે આઈ ડોન્ટ સોરી મને મારી દીધો ભૂલથી અમે તારા દેખી તો મારા ભાઈને ઓર મારે તો ભૂલથી તારા લીધે મારા માર ગાડી પડી ઓન દખી તમને મારે અહીં નકર મારે મારા ભાઈને ઓ બાજરા મોડા ના ના હું ભૂલ થઈ ગઈ ભૂલ હળગાવો ને આ હળગાવો ખોટા ટુકડા પડે. કરો નહીં હરખાવ લે. ઓયના ઓય દળગાવાઈ નથી કીધું મારા ભાઈ દાદા બોલાને ખબર પડે બોલો હળગાઈ દીધો જવા દો બીજા. મારા આ તો જીવતો હળગાવવાનો હોવાનો. સરપંચ આ સરપંચ અલ્યા તમે શું અંગત નગર પંચના તમે આ સરપંચ તમે અમારા ગામમાંથી તે ભૂલા પડ્યા અલા એક મેટર હતી મેટરમાં આવ્યો તો હા આપણી ગાડી તમારી પડી ગઈ ઓવા જીતુ મારી બેટી કે ગાડી બંધ કરતા હતા ગાડી ચાલુ હતી ને ઓવા, ચાલુ બંધ કરતા હતા જવા દો. આ હું થયું તે સર વાત પકડાઈ અરે મારા ભાઈને મારી ગયો હતો હું રસ્તામાં હેડી આવતો તમે ગોમાં થઈને તે મને હાથ અડાડ્યો હોવાનો. કોને હાથ કઈ વાર ખબર નહીં કે ભમચી દાદાનો ભાઈ શું ખબર પડત નહીં પડતી લે ખબર પડત નહીં પડતી આ નોમથી 52 ગામ ફફડી તમે ભાઈના હાથ અડાડ્યો વાત સાચી પણ હું તો પેલા બહારનો સમજીને ગરમી કરી નાખી લુખી આ ચોકન ગરબી કરના હતી એટલે વલ્લા લે પણ ખબર તો પડવી જો બહારનો ગમે તે હોય ઈવન લે પણ તારે ગરબી કરાય
વાત સાચી પણ લુખી ગરમી કરી નાખી હવે શું કરું કહો તમે બતાવો મને સરપંચ લઈ લો ને આગળ. મારી વાતો ભલો તમે સાહેબ સરપંચ તમારે તમે હા મારી ધારો. વાતો ભલો તમારા ગામમાં મારી ખબર ને મારી ખબર નહીં હોય ને એટલે ઓન ખબર નહીં ઓન ખબર તમારે હા? ગામથી તો જુઓ ગમતી નહીં. અમારું ગામ નહીં બાવન ગામ પપલી તો અમારું ગામ તો વાત પટી ગઈ થોડા હવે જે ભૂલ થઈ ગઈ થઈ તમારું ગઈ ઓળખતો નહીં, ખાલી નોંધી મારી જોઉં ચામ તો છું. ધરો એ પણ એ બે સરપંચ પોત થાપો તો એટલે મને નહીં ઓળખતા ભમચી દાદા ભાઈના નહીં ઓળખતા એટલે પણ હવે ઈવાની ભૂલ થઈ ગઈ નતા બોલતા એટલે તમને માર્યા ના કર ખાલી એમ કીધું ને કે ભમતી દાદા ભાઈ તો યાદ એમ કર ઉભા ના રહો તમે નોમ લીધું તું આ કીધું તું કે મારો મારા ભાઈ બેટા કે ગુંડો છે, દાદા આટલા હું. એરિયાનો અમારા મને કેમ હું ગામના દાદા હું અમારે ગામનો કે આટલા એરિયાનો ગુંડો કુતિયો ગુંડો હે તું એવી તું તમારા ગામમાં ગુંડો આ રહ્યો મારો બેટો જો એને જબલાયો હા એને એ તો જબલાયો પટી બોલે ગયું. હા? માર ભાઈએ પટાય, કહ્યું પટાય. મારી વાતો પેલો જે થઈ ગયું થઈ ગયું થોડો હવે મારી વાતો પેલો હોવાથી ભૂલ થઈ તમારા ભાઈને નતા ઓળખતા હા મારી ચામ તો ધરો ઓમાં એટલે આવી ભૂલો ના કરતા જો હું યાદ કહી દઉં આવી ભૂલ કરતા ના આ તો સારું કે હવે મારી શરમ નીકળી તમારે શરમ થી જવા દો હો. ન તો એલાર જો એલાર માં ભાઈને હાથ લગાવે ને ટુકડા પડ્યા છે ટુકડા. સમજો દાદા આવી ટુકડા ભૂલ કઈ નહીં જાય થાય. ના મારી વાતો પેલો સમજો દાદા હવે આવી ભૂલ થાય નહીં હું આખા મારા ગામને કહી દેયો કે ભમચે દાદા ગામનું છોકરું રખડતું હોય ને તો કોઈને ગરમી કરવી નહીં કારણ કે ભમચે દાદા ઘણી પડે આપણી શરમ કરી નહીં સમજાઈ દેજો ને મને કહી દો હું ગરમી લેકડું. કરી એ કરી બસ તાપ્યા લીધું નહીં ગરમી તાપી કરી એ યાર. કરી હવે કદી આવી ગરમી હોય ને કોઈ ગમે તે એવો અજાણ્યો વ્યક્તિ હોય બહારનો વ્યક્તિ હોય ગરમી કરતા ના લેડો ભમચે દાદા બા ઘેડો ચા પાણી કઈ નીકળજો હવે આટલા ચા પાણી કર્યા પછી તમે નહીં જ જવા દઉં લેડો આ ના ચા પાણી એટલે હળો તાર. ભાઈ દોસ્તી કોમ નહીં શું એ વાત સાચી. ના ભૂલ થઈ જ થી અને હવે મારા આ ગામમાં બે કોણ છે તમારે એ તમારા ગામમાં એ ઘેરે જોડો લે હપ. હા, અને આવી ગરમી કરતા ના આ ભૂલ થઈ જ થી આવી ભૂલ આજે નહીં થાય તો નહીં કાલે થાય હા મારું ટકુબા કોમેડી હા